उमानंद मुनि रचित कंश्याम लीलामृत ग्रंथ की कथा चाली रही है। अंतर्गत सचरित्र अपने कथा दररोज वच्चे लईए छीए। भगवान महाराष्ट्र में दुलिया गाम में बिराजे छे। भगवान दास भावसार नो भाव इना मातुश्री नो भाव पूर्ण करे छे। भगवान त्या विराजमान छे। त्या कथा ने अपने स्थगित करिए। आगळ महाराज ठेठ सोरठ में पधारी गया लोढवा गामना लखुबाई चारणनो। तो अत्यारे पहला लखुबाई चारण ने अपने ओळखाण करावीए। लखुबाई आवी रह्या छे जे समाधि निष्ठ हता। शास्त्र में लखाई गयु लखुबाई छे समाधि निष्ठ ज्ञान वैराग्य माते वरिष्ठ साधु ने सदा व्रत ते देता तपनी प्रशंसा करी लेता। बन्ने संतो पण साथे आवशे विठलानंद ने बाळानंद स्वामी अने घेर रहता। ज्ञान अने वैराग्य निष्ठ हता। आत्मानंद स्वामी ना शिष्य हता। अद्वैत मत ने मानता निराकार भगवान ने माने सदाव्रत हमेश ने माटे आपता। साधु सदाव्रत में आवे एनी परीक्षा करता अने एना तपनी परीक्षा करी अने साचा जाने ने तो राखे अने सदाव्रत आपे नहींतर विदाय आपी देता एवा महान ज्ञानी लोढवा गामना लखुबाई चारण साथे एनो दीकरो वीरो दीकरो छे। अने आ बे संतो छे ई आत्मानंद स्वामी ना शिष्य हता जे विठलानंद स्वामी अने बाळानंद स्वामी खुमारी वाला पूर्वना मुक्त एवा लखुबाई हता। आ तो खाली ओळखाण करावी एने घेरे बैठा छे। घरनी जाहो जलाली बहु हती। ए जमानानी अंदर केटली गायो ने भेंसो राखता हो जेटली गायो ने भेंसो राखता ई जमानामां एवा आ हता। पण मुमुक्षु आत्मा हता एनुं कल्याण करवाने माटे भगवानने पधारवुं ज पड़े जरूर। एटले नीलकंठ वर्णेन्द्र प्रभु भारत वर्षनी तीर्थ यात्रा करता करता पोताना पावनकारी चरणारविंदने भगवान सोरठनी धरती पर मांड्या छे। वनविचरणनी गहन विकट यात्रा करता करता पधारी रह्या छे। जे कोई दर्शन करे एना मन अने चित्तने पावन करे छे। विकट यात्रा करी एटले शरीर पण एकदम कृश छे। कविओए कीधुं के केवा आ तपस्वी हता। विकट वनराय उलंघी पवन भर प्राण रखवाया पसीना नाविले तन में तपोधन केवा होवा जोईए। शरीर में परसेवो वळतो नहीं एवा ब्रह्म कुमारी भर्या प्रभुजी पधारी रह्या छे। एक मुमुक्षु आत्मा ने कोळता कोळता भगवान पधार्या छे। सुंदर मजाना नाना एवा लोढवा गाममां प्रभुजीए पोताना चरणारविंद मांड्या छे। बधाने पूछता जाय छे कि अहींया कोईना सदाव्रत चाले छे? कोईए कीधुं कि अहींया एक लखुबाईनुं सदाव्रत चाले छे त्यां जाओ। तपस्वीना रूपमां प्रभुजी लखुबाई चारणने आंगणे पधारे छे। भगवान पधार्या जाणी तपस्वी कोई आव्या छे एम जाणी अने एकदम लखुबाई स्वागत कर्या छे। पधारो पधारो बाला जोगी पधारो आज अमारा सदाव्रतने तमे पावन कर्युं छे। बधा साधु संतोनी परीक्षा करता एम ई तो जोईने परीक्षा करी लेता। खाली सामे जोवे त्यां खबर पड़ी जाय साचा छे खोटा छे। कायमनी जेम परीक्षा करी प्रभु ने सनकादिक जेवा जाण्या छे एटले बहु वाला लाग्या छे। भाव थयो छे कि केवा सुंदर नाना एवा बाला ब्रह्मचारी छे। एनी लावण्यता तो जो एनी सुंदरता एना अंतरमां भगवाननी लावण्यता भरेली मूर्ति हृदयमां वसी गई एटले अंतरमां आनंद थयो छे। मनमां एम थयुं कि मारे घेर आ बाला ब्रह्मचारी जो रही जाए ने तो आ मारा नाना बाळानंदना शिष्य बनावी दो। वरणी प्रभु हसता हसता कहे छे लखुबाई
આબે સંતો તમારે ઘરે કોણ છે? ત્યારે લખુબાઈ બધી ઓળખાણ કરાવે છે, જુઓ જાણે બાલા બ્રહ્મચારી એમ હતું, હું જાણે આત્માનંદ સ્વામીની શિષ્યા છું, મારા ગુરુ આત્માનંદ સ્વામી અદ્વૈત મતમાં માનનારા, ગુરુની આજ્ઞા થઈ એટલે બંને સંતો મારે ઘેર કાયમને માટે રહે છે, કે કોણ છે એની ઓળખાણ તો આપો. કે એક વિઠ્ઠલભાઈ કરીને એક ભગત હતા, આત્માનંદ સ્વામીના શિષ્ય, એના પત્ની અચાનક ધામમાં ગયા, પુત્રના જન્મ થયો તરત ધામમાં ગયા, એટલે પુત્રનું પોષણ કોણ કરે, સ્તનપાન કરાવવાનું. એટલે આત્માનંદ સ્વામીને કીધું કે આ બાળકને હું કેમ મોટો કરું? આત્માનંદ સ્વામીએ આશીર્વાદ દીધા, જેના સ્તનમાં ભગવાને દૂધ મૂક્યું છે, સ્ત્રીના સ્તનમાં દૂધ મૂક્યું એમ જા વિઠ્ઠલ, તારા સ્તનમાં દૂધ આવશે. ત્યારથી આત્માનંદ સ્વામીના આશીર્વાદથી વિઠ્ઠલભાઈએ સ્તનપાન કરી અને એ બાળકને મોટા કર્યા છે. 10 વર્ષના થયા ત્યારે ગુરુને પ્રાર્થના કરી કે અમને બંનેને સાધુ કરો. પછી ગુરુએ બંનેને સાધુ કર્યા છે. વિઠ્ઠલભાઈનું નામ વિઠ્ઠલાનંદ સ્વામી પાડ્યું છે અને આ એના દીકરા છે. એ બાળકનું નામ બાળાનંદ નામ પાડ્યું છે. આ બંને સંતો ગુરુની આજ્ઞાથી અહીંયા અમારે ઘેર રહે છે, ગાયો ભેંસો ચારે, સદાવ્રતમાં બધી સેવા કરે, આ રીતે અમારે આંગણે રહે છે. પણ બહુ બ્રહ્મ જ્ઞાની છે, ત્રિકાળ જ્ઞાની આ વિઠ્ઠલાનંદ સ્વામી છે. આવી ઓળખાણ વરણી પ્રભુને કરાવી પછી તો વરણી પ્રભુને લખુબાઈ બહુ હાચવે છે. નિત્ય નવા થાળ જમાડે, દહીં અને દૂધની તર લઈ લઈને જમાડતા. ગાયું ભેંસું જાજીને એટલે દહીંની ઉપરથી અને દૂધની ઉપરથી તર લઈને મટુકી ભરી રાખે. રોજ સવારમાં કટોરો ભરી અને વરણી પ્રભુને જમાડે, આગ્રહ કરી કરીને કે હે બાલા જોગી, તમે છો નાના, તપ કરી કરીને દુબળા થઈ ગયા છો, લ્યો લ્યો આ તર જમો એટલે શરીર જરાક સારું થાય, એમ કરી કરીને આગ્રહ કરી કરીને જમાડે. ક્યારેક ક્યારેક વરણી પ્રભુ ના પાડે, બસ બસ લ્યો, અમને આટલું બધું ન જમાડો. તોય લખુબાઈનો તો એવો ભાવ હતો, મારે તો તાજા માજા કરી દેવા છે જમાડી જમાડીને, એટલે દૂધ ને દહીંની તર જમાડતા હતા. પછી તો આ રીતે જમાડે, પછી ક્યારેક ક્યારેક જમાડતા જમાડતા વાતે વળગી જાય, હો કેટલો સમય જાય ખબર ન રહે. એમાં એકવાર વાતો કરવા માંડ્યા કે બાલા જોગી, આ સારા તમે આ જોગીનો વેશ લઈને ફરો છો, ક્યાંક સારો સત્સંગ જોઈને સાધુ થાયજો, જ્યાં ત્યાં બધે ફરતા નહીં. જો એક રામાનંદ સ્વામી કરીને સંત હતા, એણે અમારો અદ્વૈત મત એને એ નહોતા માનતા, અમારા ગુરુ આત્માનંદ સ્વામીએ ને એણે જીતી લીધા હતા, સોરઠમાં એ વિચરણ રહેતા હતા, એનો વિશિષ્ટ અદ્વૈત મત હતો ને અમારા ગુરુ આત્માનંદ સ્વામીને રામાનંદ સ્વામીનો મત ગમી ગયો, એટલે બધા શિષ્યોને આજ્ઞા કરી, જો મારો તો અદ્વૈત મત હતો, હવે મારે મુકાય એમ નથી, માટે તમે બધાય મારા શિષ્યો રામાનંદ સ્વામીના શિષ્ય બનીને રહેજો, અદ્વૈત મતનો ત્યાગ કરી, અદ્વૈત એટલે નિરાકાર ભગવાનને માનવા, એટલે તમે બધા વિશિષ્ટ અદ્વૈત મતને સ્વીકારી લેજો, બધા એના શિષ્યો થાયજો. ગુરુએ તો આજ્ઞા કરી, રામપરા ગામમાં ગયા અને ધામમાં વહી ગયા, પણ અમે 3 મહિના નહીં, વિઠ્ઠલાનંદ બાળાનંદ ને હું, અમે 3 મહિના નહીં, અમે 3 જુદા જ રહ્યા અને અમારા ઘરે અમે રહી, હું તો ગામની ગાદીપતિ છું. અને વરણીરાજ સાંભળતા સાંભળતા હસે છે કે આને કેટલું જ્ઞાન છે, બ્રહ્મ જ્ઞાની છે, ભગવાન અંતર્યામી છે ને છતાં ભગવાન પૂછે છે. માટે સત્ય સમજી અને સત્યને માર્ગે ચાલો, વ્યાસ સૂત્ર, વેદાંત, ભાગવત બધું સંભળાવી અને લખુબાઈને ભગવાને બધી ભ્રાંતિ ભાંગી અને ભગવાને ખરું સમજાવી અને વિશિષ્ટ અદ્વૈત મત સત્ય છે એવું ભગવાને કરી બતાવ્યું છે. અને પછી ભગવાને એક વખત ભગવાનને લખુબાઈએ ભજન સંભળાવ્યું હતું, આપણે પણ સાંભળીએ.
લખુભાઈ મહારાજ ને દરરોજ એક પ્રભાત્યું સંભળાવતા ને કહેતા, વરણી પ્રભુ, મારા લગ્ન થયા ને પછી હું દ્વારકા ને જાત્રાએ ગઈ હતી. સાંભળો વાતે વળગે હો. પછી તો ચા 3 મહિના રોકાણા હતા એટલે રોજ નવી નવી વાતો થાય. મારા લગ્ન થયા હતી પછી હું દ્વારિકાની યાત્રાએ ગઈ હતી. હું રહી અભણ, પણ મને મનમાં હુંજ્યું એવું મેં દ્વારિકાધીશ પાસે ત્યારે માગ્યું હતું. મારી બુદ્ધિ અનુસાર મેં એક કીર્તન બનાવ્યું છે અને પહેલા વહેલા મેં દ્વારિકાધીશ પાસે ગાયું અને મેં કીર્તનમાં જે જે માગ્યું ને એ બધી દ્વારિકાધીશે મારી ઈચ્છા પૂરી કરી બધું ભગવાને મને આપ્યું છે અત્યારે. એટલે એ પદ તમને સંભળાવું વર્ણિરાજ. ભગવાન હસતા હસતા કહેતી, તમે વળી કેવું પદ બનાવ્યું, સંભળાવો તો. એટલે પછી લખુભાઈ પોતાનું રચેલું પદ પ્રભાતી રાગનું જે જે એણે માગ્યું ને એ પદ મીંડા ગાવા. ભણતી છું કાનડ કાળા મીઠી મીઠી મોરલી વાળા, ભણતી છું કાનડ કાળા મીઠી મીઠી મોરલી વાળા, ભણતી છું કાનડ કાળા મીઠી મીઠી મોરલી વાળા, ભણતી છું કાનડ કાળા મીઠી મીઠી મોરલી વાળા. પાંચ તો મોહી કરે એવી અમને ધર્મશાળા દેજો. હે ગોધણ ગોધલા ભે હું ઘોડા ખેતી વાળી ચોગાળા, ગોધણ ગોધલા ભે હું ઘોડા ખેતી વાળી ચોગાળા. કાનડ કાળા મીઠી મીઠી મોરલી વાળા, ભણતી
લખુ ચારણે મેગ્યું ગાયું બળદ ભેંસું ખેતીવાડી બધું દેજો વર્ણિરાજ. જે જે મેં આ ભજનમાં માગ્યું ને એ બધું જ મને મળ્યું છે. આમ જ્યારે બધી વાત કરીને વર્ણિ પ્રભુ તો હસવા માંડ્યા, આ તો બધું તમે નાશવંત માગ્યું. આમ ભગવાન એને ઘેરે રહે છે, ખૂબ સેવા કરે છે. એક દિવસ ભગવાને કીધું, લખુબાઈ તમારો ભાવ જે કેવો ભાવ છે, માગું એવું જે મને એમ થાય છે કે તમારો ભક્તિ ભાવ જોઈને હું તમારી ઉપર બહુ રાજી થઈ ગયો છું. તમારે જે જોતું હોય એ માગો. માગવાનું કીધું ને એટલે લખુબાઈએ કીધું કે વરણી પ્રભુ, હું એ માગું છું કે મારો આ વીરો દીકરો અને આ મારી ભેંસુનું ખાડું કોઈ દી મરે નહીં. ભગવાન હસવા માંડ્યા. ભગવાન કે આવું મગાય લખુબાઈ? અખંડ અવિનાશી અમારું ધામ, પશુ પુત્રની વાસનાનો ત્યાગ કરો અને અખંડ અવિનાશી અમારું ધામ માગો. આ તો નાશવંત વસ્તુ છે, એ તો સહેજે સહેજે મળવાની જ છે, આનો માગો. અંતે અમારું ધામ માગો. આમ જ્યારે ભગવાને શીખવાડ્યું ને ત્યારે લખુબાઈએ કીધું, માગ્યો બાઈએ શ્રી પ્રભુ પાસ, અંતે અક્ષર ધામમાં વાસ. ભગવાને બધું કીધું ત્યારે લખુબાઈએ કીધું, તો પછી તમે મને અક્ષરધામમાં વાસ આપજો. એનો ભાવ જોઈને મહારાજ 3 મહિના રોકાણ હતા. નિજ સ્વરૂપનું ભગવાને જ્ઞાન કરાવી દીધું અને પછી ભગવાન સર્વ જીવનું કલ્યાણ કરવા માટે વરણી પ્રભુ લોઢવાથી 3 મહિના સ્પેશિયલ લખુબાઈ માટે ફાળવા. વધાવો લખુબાઈને તાળીઓના નાદથી. કેવા લખુબાઈનો ભક્તિ ભાવ! સોનાને તાતણે સોનાની સાંકળથી બાંધે તોય પુરુષોત્તમ નારાયણ નો રોકાય, ઈ ભગવાનને 3 મહિના એને ઘેરે રાખ્યા. દહીં દૂધની તર જમાડી જમાડીને ભગવાનને રાજી કરી દીધા અને ભગવાન પણ એવા ત્યારે એને છોડ્યા. પોતાનો નિશ્ચય થયો, પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું ત્યારે ભગવાને એને ત્યાંથી મહારાજ નીકળી ગયા. આમ ભગવાન અનંત જીવોના કલ્યાણ કરે છે. એક એક મુમુક્ષુ આત્માઓને ખોળી ખોળીને ભગવાન પોતાના સ્વરૂપમાં જોડે છે. આમ આ દ્રશ્ય આપણે લખુબાઈનું લીધું, એની સુરવીરતા, એની ભક્તિભાવના, આત્મનિષ્ઠા, સમાધિ નિષ્ઠા આ બધું એનામાં હતું, પણ આટલી જ ખામી હતી, સ્વરૂપ નિષ્ઠા નહોતી. એટલું ભગવાને કરાવી દીધું ને પોતાના ધામમાં વાસ આપી દીધો. તો અત્યારની વનવિચરણની કથાને ભગવાનના મંગલમય નામના આશ્રય સાથે ભગવાનના શ્રી ચરણોમાં આપણે સમર્પિત કરીએ. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી પડો. જનો, બિજલી જબ ચમકતી હૈ ને તો આકાશ બદલ દેતી હૈ, આંધી જબ ચલતી હૈ તો દિન રાત બદલ દેતી હૈ, ધરતી જબ ખિસકતી હૈ તો સીમાએ બદલ દેતી હૈ. ઓર એસે સાંખ્યોગી બહેનો કા જબ હમે સહારા મિલતા હૈ તો હમારી જિંદગી ભી બદલ જાતી હૈ. ભગવાનની કૃપાથી આપણને આવો યોગ સાનિધ્ય, આવી રૂઢી છત્રછાયા આપણને મળી છે. આપણે તો મહારાજને લાખો ને કરોડો વાર થેન્ક યુ, થેન્ક યુ, થેન્ક યુ ઇન્ફિનિટ કહીએ ને તોય આપણે મહારાજના ઋણમાંથી મુક્ત થઈએ એમ નથી.
वाला भक्तजनों खूब मीठी मधुरी मंगलकारी आ दिव्य गाथाओ आपणे सांभळीए छीए। दरेक नाना मोटा यजमान भक्तो आरती नो लाभ लेवा माटे आवी जाय। जय सद्गुरु स्वामी प्रभु जय सद्गुरु स्वामी सहजानंद दयाळु सहजानंद दयाळु बलवंत बहु नामे प्रभु जय आरती दरेक बहनों ठाकुर जी ने आपीन तमे लई लेजो सभा ની અંદર રાત્રી પહોંચાડી દેજો।